કુંડડાના સંત રાઘવદાસજી બગદાણાથી અયોધ્યા સુધી દંડવત યાત્રા કરતા વલભીપુર પહોંચ્યા. સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીંના સંતોના તપ, સાધના અને સંકલ્પનો અનેરો મહિમા છે. ત્યારે બગદાણા નજીક આવેલ કુંડળા ગામના સંત રાઘવદાસજીને અયોધ્યા ખાતે ગત 22 જાન્યુઆરીના રોજ થઈ રહેલી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સમયે કોઈ આજ્ઞા તથા તેઓ તેના સેવક સાથે એક નાનો રથ જેમાં ધર્મની ધજા, રાષ્ટ્રધ્વજા અને પ્રભુ શ્રી રામની ધજા ફરકાવી અયોધ્યા તરફ જવા રવાના થયા. પરંતુ તેની યાત્રા એકદમ કઠિન અને આકરી છે, કારણ કે તેઓ બગદાણાથી અયોધ્યા સુધીની અંદાજિત 1500 કિમી કરતાં વધુની યાત્રા રડતા પર દડતા એટલે કે દંડવટ યાત્રા સાથે નીકળ્યા છે. બાપુ અરે પાથરવાની તો ક્યાં વાત, નમસ્કાર. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો, ભગવાન રામ અયોધ્યા ધામ પહોંચ્યા અને એનો ઉત્સવ આખા દેશે મનાવ્યો અને આપણા પંથકના લોકોએ પણ ખૂબ મનાવ્યો. અમે અત્યારે વલભીપુર પાસે છીએ, અયોધ્યાપુરમની બાજુમાં. આપણી સાથે બાપુ છે, રાઘવદાસજી બાપુ, જેઓ બગદાણાથી આવે છે અને એમનો પ્રણ છે કે વાહન મારફત નહીં, ચાલીને નહીં, પરંતુ દડતા દડતા અયોધ્યા ધામ પહોંચવું. આશરે કદાચ એકાદ મહિના પહેલાં બાપુ નીકળ્યા છે અને હાલ 100 કિલોમીટર જેટલો અંતર કાપ્યું છે બાપુએ અને અત્યારે અયોધ્યાપુરમથી આગળ નીકળ્યા છે વલભીપુર પાસેથી. સાથે સાથે બાપુની સાથે ઘણા બધા સેવકો છે, વડીલો છે અને બાળકો અને બધા જ જોડાયા છે. એટલે ખાલી 100 કિલોમીટરની યાત્રામાં બાપુ ને એક મહિના જેટલો સમય થયો છે. હજી 1300 જેટલા કિલોમીટરનું અંતર બાકી છે અને 1-1.5 વર્ષ જેટલો સમય લાગી શકે છે. એટલે તમે અંદાજ લગાવો કે કેટલું મોટું એમનું પ્રણ હશે અને કેટલી મોટી તપસ્યા હશે આ મોટું તપ, અને એ તપના કારણે બાપુ અહીંયા પહોંચ્યા છે. મેં અમુક ભાઈઓ સાથે હમણાં થોડી વાર પહેલાં વાત કરી ત્યારે એમનું કહેવું હતું કે બાપુએ આ પહેલાં પણ પગપાળા યાત્રા તો કરી છે, સાયકલ ઉપર પણ આખા દેશમાં તેઓ ભ્રમણ કરી ચૂક્યા છે અને આ સાથે સાથે એકવાર તેઓ સુરતથી બગદાણા ધામ આવી જ રીતે દડતા દડતા પહોંચ્યા હતા. એટલે આમ જોઈએ તો ખૂબ વિશેષ કહેવાય કે આ રીતે આટલું મોટું પ્રણ લેવું અને એ પણ કોઈ પણ પ્રકારની સુવિધા વગર. મેં બાપુ સાથે હમણાં વાત કરી હતી, બાપુ મેં કીધું તમે બીજી કોઈ વસ્તુ આ શરીરમાં ખોટા ઘા લાગશે કે આ છે તમને કદાચ શરીરને નુકસાન થઈ શકે, તો બાપુનું કહેવું હતું કે બસ આટલી જરૂર છે અને આટલા માટે આટલું લગાડ્યું છે. મને ભાઈઓ એમ પણ કહેતા હતા કે અમે કહીએ છીએ બાપુને કે નીચે ગાડલા રાખીએ પણ બાપુ સામેથી ના પાડે છે એમ. એટલે કારણ કે એને તપ કરવું છે અને તપના માટે થઈને તપમાં કોઈ સુવિધાની જરૂર હોતી નથી અને એટલા માટે બાપુ આ પ્રકારની ના પાડે છે. બાપુએ રમૂજમાં એ પણ વાત કરી કે આજ મારા ઘરેણા છે. એટલે આ બહુ મોટી વાત છે સમજવામાં અને બસ આપણા દેશના સાધુ સંતો જ આ કરી શકે છે, આ આટલી કઠોર તપસ્યા. અને જ્યારે આ યાત્રા અયોધ્યા ધામ સુધી પહોંચશે ત્યારે કેવો માહોલ હશે આ જે જે લોકો સાથે જશે એ લોકોમાં, અને સાથે સાથે આપણે સૌ અને અહીંના આ પંથકના અને જ્યાં જ્યાંથી બાપુ નીકળે છે ત્યાં ત્યાંથી લોકોને ખ્યાલ આવશે કે બાપુ અયોધ્યા પહોંચ્યા છે, તે લોકોના ઉમંગનો પણ કોઈ પાર નહીં હોય. બસ શંખનાદ ન્યૂઝની એક વિશેષ પ્રયાસ હતો કે આ અગમ યાત્રા બાપુની તમને બતાવીએ અને આપણે સૌ આશા રાખીએ કે બાપુ સકુશળ અને બને એટલા જલ્દી અયોધ્યા ધામ પહોંચે અને આપણા સૌ વતી ભગવાન રામના દર્શન કરે અને આપણા સૌ કોઈ માટે ભગવાનને શુભ માટે પ્રાર્થના કરે. મળું જીવ ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો શંખનાદ ન્યૂઝ સાથે. શ્રી રામ.